કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર લલિત વસોયાએ ભાજપ પર વળતો પ્રહાર કર્યો છે અને જણાવ્યું કે ભાજપ સમાજ વચ્ચે ભાગલા પાડી રાજકારણ કરે છે. ક્ષત્રિય સમાજના માન સન્માનની લડતને ભાજપના નેતા પ્રશાંત કોરાટે કોંગ્રેસ પ્રેરિત હોવાનું નિવેદન આપતા ક્ષત્રિયોમાં રોષ વધુ ભભૂક્યો છે. વિરોધ અંગે ભાજપ નેતા પ્રશાંત કોરાટે કોંગ્રેસ પર કરેલા આક્ષેપ અંગે કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ વળતો પ્રહાર કર્યો. લલિત વસોયાએ જણાવ્યું કે પ્રશાંત કોરાટે કરેલ નિવેદન શરમજનક છે. ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવા ભાજપે કોંગ્રેસ પર ખોટો આક્ષેપ કર્યો છે. ભાજપ સમાજ વચ્ચે ભાગલા પાડી રાજનીતિ કરે છે. પુરુષોત્તમ રૂપાલાએ ઇરાદાપૂર્વક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે. આ અંગે કોંગ્રેસ નેતા લલિત વસોયાએ ભાજપને વળતો જવાબ આપ્યો. પુરુષોત્તમ રૂપાલાએ કરેલા બફાટ સામે ક્ષત્રિયો માન સન્માનને લઈને લડાયક બન્યા છે, ત્યારે ભાજપના વધુ એક નેતાએ કરેલી ટિપ્પણીને લઈ ક્ષત્રિયોમાં રોષ બેવડાયો છે. તો બીજી તરફ આ લડતમાં ભાજપ નેતાએ કોંગ્રેસનો ઉલ્લેખ કરતા કોંગ્રેસે વળતો ભાજપ પર પ્રહાર કર્યો છે. ક્ષત્રિય સમાજના વિરોધ અંગે ભાજપના નેતા પ્રશાંત કોરાટે કોંગ્રેસ પર કરેલા આક્ષેપનો કોંગ્રેસે જવાબ આપ્યો છે. કોંગ્રેસના લોકસભા ઉમેદવાર લલિત વસોયાએ ભાજપ પર વળતો પ્રહાર કરતા કહ્યું કે ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવા ભાજપ ખોટા આક્ષેપો કરે છે. ભાજપ સમાજ વચ્ચે ભાગલા પાડી રાજકારણ કરે છે. પુરુષોત્તમ રૂપાલાએ ઇરાદાપૂર્વક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે. કોંગ્રેસ નહીં, ભાજપના આગેવાનોએ સમાજમાં ભાગલા પાડ્યા છે. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પ્રમુખે આજે બરોડાની અંદર જે સ્ટેટમેન્ટ કર્યું છે એ શરમજનક સ્ટેટમેન્ટ છે. રૂપાલાજી ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી છે એને કારણે સમગ્ર ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ રૂપાલાજીનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આ પ્રશ્ને રાજનીતિ કરવાને બદલે ભારતીય જનતા પાર્ટીના લોકો કોંગ્રેસ ઉપર આરોપ લગાવીને ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવા માટેનો પ્રયત્ન કરે છે એ નિંદનીય છે. ભારતીય જનતા પાર્ટી કોમ કોમ વચ્ચે, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, સમાજ વચ્ચે ભાગલા પડવી અને પોતાની રાજનીતિ ચલાવી રહ્યા છે અને આ એના જ ભાગરૂપે રૂપાલાએ ઇરાદાપૂર્વક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે કે જેને કારણે આ ગુજરાતની અંદર વર્ગ વિગ્રહ થાય, ક્ષત્રિય અને પાટીદાર સમાજ સામસામા આવે. આમાં કોંગ્રેસ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સમાજ વચ્ચે ભાગલા પડાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.